નમસ્કાર મિત્રો, હું બિપિન વાસાણી ફરી વખત નિહાલ એજ્યુકેશનમાં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ટેટ ઇંગ્લિશ ગ્રામરમાં એક ટોપિક સમજવાનો છે જેનું નામ છે ધી નાઉન. નાઉન એટલે કે નામ, જેનો આપણે પહેલો ભાગ સમજશું. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. મિત્રો, આગળના જેટલા પણ વિડીયો છે તે મેળવવા માટે ઉપર આ બેલ આઇકન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો. સૌપ્રથમ આપણે જે નાઉન છે એનો આપણે કોષ્ટક જોઈએ, એના જુદા જુદા પ્રકારો કેવા હોય છે તે સમજીએ. જેમ કે નાઉન, નાઉન એટલે નામ. તો નામના આપણે બે પ્રકાર પાડીશું. પહેલું છે પ્રોપર નાઉન અને બીજું છે કોમન નાઉન. પ્રોપર નાઉનનું ગુજરાતી થાય છે સંજ્ઞાવાચક નામ, અને કોમન નાઉન છે એનું ગુજરાતી થશે જાતિવાચક. આને આ કોમન નાઉન હજી આગળ આવશે ત્યારે તમને ખબર પડશે બંનેમાં શું તફાવત છે. કોમન નાઉન છે એના હજી આગળ આપણે બે ભાગ કરીએ છીએ. પહેલું કાઉન્ટેબલ એટલે કે ગણી શકાય તેવું, અને બીજું છે અનકાઉન્ટેબલ એટલે કે ગણી શકાય નહીં તેવું. હજી આગળ આપણે ભાગ જોઈએ તો કાઉન્ટેબલ છે એના આપણે ફરીથી પાછા બે ભાગમાં રૂપાંતર ભાગ પાડીએ છીએ. પહેલું છે કોમન નાઉન અને બીજું છે કલેક્ટિવ નાઉન એટલે કે સમૂહવાચક નામ. અહીંયા કોમન એટલે સામાન્ય લેવાનું છે. જેમ કે બુક, મેન એના ઉદાહરણ છે, અને અહીંયા આર્મી, ક્લાસ એના ઉદાહરણ છે. અનકાઉન્ટેબલની વાત કરીએ તો અનકાઉન્ટેબલમાં આપણે આગળ ભાગ જોઈએ તો મટીરિયલ એટલે કે દ્રવ્યવાચક નામ છે તે અનકાઉન્ટેબલમાં આવે. દ્રવ્ય એટલે જે જથ્થો દેખાડે છે, ઘી, તેલ, ખાંડ, કેરોસીન, પેટ્રોલ, ડીઝલ, આ જે બધી વસ્તુ છે જે આપણે હાવ મચમાં મૂકીએ છીએ તે બધી વસ્તુ છે તે દ્રવ્યવાચક નામ છે. અને બીજું છે એબ્સ્ટ્રેક્ટ નામ એટલે કે ભાવવાચક નામ, જેમાં બધા મોટા ભાગે ગુણનો સમાવેશ થાય છે. એના ઉદાહરણ જોઈએ. જેમ કે ગોલ્ડ, ગોલ્ડ એટલે સોનું. શુગર, શુગર એટલે ખાંડ. આ બંનેનો જથ્થો દેખાડે છે એટલા માટે આપણે એને દ્રવ્યવાચક નામ કહીએ છીએ. અને એબ્સ્ટ્રેક્ટ એટલે કે લવ, જોય, લવ એટલે પ્રેમ, જોય એટલે આનંદ. આ પ્રકાર પ્રેમ કેટલો છે, આનંદ કેટલો છે તે વ્યક્ત કરી શકાય નહીં, માપી શકાય નહીં, એટલા માટે તેને આપણે એબ્સ્ટ્રેક્ટ નાઉન કહીએ છીએ, ભાવવાચક નામ. હવે એના આપણે વાક્ય તરફ જોઈએ. Say whether the underlined nouns in the following sentences are common noun એટલે કે જે જાતિવાચક નામ છે, સામાન્ય નામ છે, or proper noun વિશેષ અથવા તો સંજ્ઞાવાચક નામ છે. જેમ કે અશોકા was a great king. તો અહીંયા અશોક જે છે તે વ્યક્તિનું નામ છે, અને જ્યારે વ્યક્તિનું નામ આવે ત્યારે આપણે અહીંયા પ્રોપર નાઉન કરશું એટલે કે પ્રોપર નાઉન પી. આપણે માત્ર પી જ લખશું. અહીંયા મેં શોર્ટમાં લખેલું છે ધ કિંગ. કિંગનું કાંઈ પણ નામ નથી આપેલું. જો નામ આપેલું હોત તો આપણે અહીંયા પ્રોપર લેત. અહીંયા માત્ર કિંગ આપેલું છે એટલે માટે આપણે અહીંયા કોમન નાઉન લેશું. અહીંયા પહેલી વખત હું આખું લખું છું. આ જે છે તે પ્રોપર નાઉન છે અને પેલો જે આવેલો એ કોમન નાઉન છે. હવે આપણે બીજું ઉદાહરણ જોઈએ. પૂજા, પૂજા તો જે છે પૂજા પ્રોપર નાઉન થશે. સમીર, સમીર પણ વ્યક્તિનું નામ છે તો સમીર પણ પ્રોપર નાઉન જ થશે. અને જામનગર શહેરનું નામ છે તો એ પણ પ્રોપર નાઉન જ થશે. તો ત્રણે ત્રણ પ્રોપર નાઉનમાં જ આવે છે. હવે આપણે આગળ જોઈએ. પછી ત્રીજું વાક્ય છે જાન્યુઆરી ઇઝ ધ ફર્સ્ટ મંથ ઓફ ધી યર. તો જાન્યુઆરી છે એ મહિનાનું નામ આપેલું છે એટલા માટે આપણે પ્રોપરમાં લેશું. અહીંયા મંથ
ગુજરાતી જ મંથનો ગુજરાતી મહિનો થાય છે, એટલે ત્યાં કાંઈ એવું નામનો ઉલ્લેખ નથી, માટે કોમન નાઉન આવશે. એવી જ રીતે યર પણ કોમન નાઉન જ આવશે. પછી નિશા, નિશા વ્યક્તિનું નામ છે, કોઈ છોકરીનું નામ છે, એટલે પ્રોપર નાઉન આવશે. અને ફ્રેન્ડ, ફ્રેન્ડના નામનો ઉલ્લેખ નથી, માટે એ કોમન નાઉન આવશે. ત્યાંથી આગળ જોઈએ 5મું વાક્ય, રાહુલ બોટ અ ન્યૂ કાર. તો રાહુલ, રાહુલ વ્યક્તિનું નામ આપી દીધેલું છે, અને જ્યારે વ્યક્તિનું નામ આપણને આપે ત્યારે આપણે એને પ્રોપર નાઉનમાં લઈએ છીએ. કાર, કોઈ કંપનીનું નામ આપ્યું હોત તો આપણે પ્રોપરમાં લઈએ, પરંતુ અહીંયા માત્ર કાર આપેલું છે, એટલા માટે આપણે એને કોમન નાઉનમાં લેશું. એવી જ રીતે ધ લાયન, લાયનનું ગુજરાતી થાય છે સિંહ. જો સિંહનું કોઈ નામ આપેલું હોત તો આપણે એને પ્રોપર નાઉનમાં લઈએ, પરંતુ અહીંયા સિંહનું કઈ નામ આપેલું છે નહીં, એટલા માટે એને આપણે કોમન નાઉનમાં લેશું. અને કેજ એટલે પાંજરું, જે પણ કોમન નાઉનમાં જ આવશે. પછી આગળ જોઈએ છે 7મું વાક્ય, મિસિસ પટેલ ઇઝ અ ટીચર. તો મિસિસ પટેલ, શ્રીમતી પટેલ, જે વ્યક્તિનું નામ છે, ને જ્યારે પણ વ્યક્તિનું નામ આવે તો આપણે આ પ્રોપર નાઉન લેશું. પેલું પ્રોપર નાઉન થશે. અને ટીચર, વ્યક્તિનું નામ આપેલું નથી, માત્ર એનો વ્યવસાય આપ્યો છે ટીચર, તો એ જે છે એ કોમન નાઉનમાં આવશે. આપણે આ જ સમજવાનું છે. પછીનું વાક્ય છે 8મું વાક્ય, ધ ટીચર કોલ્ડ રાજ. ફરીથી ટીચર જે અહીંયા આપેલું છે એટલે કોમનમાં આવશે. અને રાજ વ્યક્તિનું નામ આપી દીધેલું છે, જો વ્યક્તિનું નામ આપેલું હોય તો આપણે એને પ્રોપર નાઉનમાં લેશું, તો એ પ્રોપર નાઉન આવશે. તો આવી રીતે આપણે કોમન નાઉન અને પ્રોપર નાઉન આ બેનો ખ્યાલ જે છે એ સ્પષ્ટ રીતે આપણે મેળવવો. અહીંયાથી આપણે આગળ જઈએ. જેમ કે સૂચના આપણી પાસે છે, સે વેધર ધ અંડરલાઇન્ડ noun in the following sentences are collective noun. કલેક્ટિવ, જેનું ગુજરાતી થશે સમૂહવાચક. ઓર એબ્સ્ટ્રેક્ટ, એબ્સ્ટ્રેક્ટનું ગુજરાતી થશે ભાવવાચક. તો કલેક્ટિવ નાઉન હોય અહીંયા મોટે ભાગે આપણે જૂથનો સમાવેશ થાય છે, અને ભાવવાચક હોય અહીંયા મોટા ભાગે ગુણનો સમાવેશ થાય છે. તો જોઈએ, Tom saw a herd of cattle in the field. herd એટલે જે પ્રાણીઓ ચરતા હોય ખેતરમાં એને કેટલ નું ટોળું, પ્રાણીઓનું ટોળું, એને આપણે હર્ડ કહીએ છીએ. જે એક કરતા વધુ સંખ્યામાં છે, માટે તેને આપણે કલેક્ટિવ નાઉન લેશું. પહેલી વખત હું પૂરેપૂરું લખું છું મિત્રો, પછી માત્ર ને માત્ર સી જ આપણે કરશું, અને એબ્સ્ટ્રેક્ટ નાઉન માટે માત્ર આપણે એ કરશું. પછીનું છે આપણી પાસે બીજું વાક્ય, ધ કિંગ વિક્રમ વોઝ નોન ફોર હિઝ વિઝડમ. વિઝડમનું ગુજરાતી થાય છે ડાહપણ, જે એક ગુણ દેખાડે છે, અને જ્યાં ગુણ આવતો હોય ત્યાં આપણે એબ્સ્ટ્રેક્ટ નાઉન લઈએ છીએ. સુનીતા એન્ડ મીના આર ઇન ધ ક્લાસ. ક્લાસનું ગુજરાતી થશે વર્ગખંડ. વર્ગખંડ છે એ વિદ્યાર્થીઓનો સમૂહનું સૂચન કરે છે, તો માટે આપણે અહીંયા કલેક્ટિવ નાઉન લેશું. આગળના વાક્ય તરફ જોઈએ. ગ્રાન્ડમધર સ્પોક અબાઉટ હર ચાઇલ્ડહુડ. ચાઇલ્ડહુડનું ગુજરાતી થશે બાળપણ, જે એક પ્રકારનો ગુણ છે, એટલા માટે આપણે એને એબ્સ્ટ્રેક્ટ નાઉનમાં લેશું. પછી ધ રૂમ વોઝ ફિલ્ડ વિથ ચિલ્ડ્રન્સ લાફ્ટર. લાફ્ટરનું ગુજરાતી થશે હાસ્ય. હાસ્ય એ પણ શું છે, એક ગુણ છે, અને જ્યારે ગુણ હોય તો અહીંયા આપણે એબ્સ્ટ્રેક્ટ નાઉન લેશું. આગળ જોઈએ, આઈ એમ ગોઈંગ
ટુ ધી લાઇબ્રેરી. લાઇબ્રેરીનું ગુજરાતી થાય છે પુસ્તકાલય. પુસ્તકાલય એવી જગ્યા છે કે જ્યાં ઘણી બધી ચોપડીઓ, પુસ્તકો તમને જોવા મળે. તો પુસ્તકોનો સમૂહ એટલે લાઇબ્રેરી. તો માટે આપણે અહીંયા સમૂહ છે તો કલેક્ટિવ નાઉન લેશે. મિસ્ટર પટેલ ઇઝ ધ ચેરમેન ઓફ ધ કમિટી. કમિટીનું ગુજરાતી થશે સમિતિ. સમિતિ 2-3 મિત્રોની પણ હોઈ શકે, 4-5 સભ્યની હોઈ શકે, વધુ સભ્યની હોઈ શકે. ટૂંકમાં એ જૂથનું સૂચન કરે છે અને જ્યાં જૂથનું સૂચન કરતા હોય ત્યાં આપણે કલેક્ટિવ નાઉન લેશું. પછી 8મો છે ધ આર્મી ફોટ વિથ ગ્રેટ કરેજ. આર્મી, આર્મીનું ગુજરાતી થાય છે લશ્કર, સૈન્ય. તો અહીંયા ઘણા બધા સૈનિકોનો સમૂહ છે. સમૂહ હોય તો કલેક્ટિવ નાઉન. અને કરેજ, કરેજનું ગુજરાતી થશે હિંમત. હિંમત જે છે અહીંયા આપણે એનો ગુણ દેખાડે છે અને જ્યાં ગુણ આવે ત્યાં આપણે એબ્સ્ટ્રેક્ટ નાઉન લેશું. છેલ્લા ભાગ તરફ જઈએ છે. Say whether the underlined noun in the following sentences are countable. Countable એટલે ગણી શકાય તેવું. કાઉન્ટેબલ એટલે ગણી શકાય તેવું. અને અનકાઉન્ટેબલ એટલે ન ગણી શકાય તેવું. તો બહુ સાદું અને સિમ્પલ છે મિત્રો. જેને તમે ગણી શકતા હશો તેને આપણે કાઉન્ટેબલમાં લેશું અને જેને ગણી ન શકાતું હોય તેને આપણે અનકાઉન્ટેબલમાં લેશું. જેમ કે પ્લીઝ ગીવ મી 2 પેકેટ ઓફ સુગર. પેકેટનું ગુજરાતી થાય છે પડીકું. પડીકું આપણે ગણી શકીએ માટે અહીંયા કાઉન્ટેબલ માટે હું સી લખું છું. અને સુગર એટલે ખાંડ, જેને ગણી શકાતી નથી એના માટે હું અનકાઉન્ટેબલ લખું છું, જે ગણી ન શકાય. પછી છે ગોલ્ડ. ગોલ્ડ એટલે સોનું, સોનું. અને મેટલ, મેટલ એટલે ધાતુ. તો બંનેમાંથી એક પણને આપણે ગણી શકતા નથી. બંને જથ્થાનું જ સૂચન કરે છે એટલે બંનેમાં આપણે અનકાઉન્ટેબલ લખીશું. પછી આગળ ત્રીજા વાક્ય તરફ જોઈએ છે. Will you have some tea and biscuits? ટી, ટીનું ગુજરાતી થાય છે ચા. ચાને આપણે ગણી શકતા નથી, જે દ્રવ્યનું સૂચન કરે છે માટે આપણે અહીંયા અનકાઉન્ટેબલ લઈશું. અને બિસ્કિટને ગણી શકીએ છીએ એટલા માટે કાઉન્ટેબલ લઈશું. There is a little water in the river. વોટર એટલે પાણી. પાણી દ્રવ્યનો જથ્થાનું સૂચન કરે છે, તેને આપણે ગણી શકતા નથી માટે અહીંયા અનકાઉન્ટેબલ લખશું. અને રિવર એટલે નદી, જેને ગણી શકાય છે માટે અહીંયા કાઉન્ટેબલ લખીશું. પછીનું છે પ્લીઝ pour some coffee into the mug. તો જેવી રીતે ચા હતું એવી જ રીતે હવે શું આવ્યું? કોફી. તો કોફીને પણ ગણી શકાય નહીં એટલા માટે આપણે એને અનકાઉન્ટેબલમાં લેશું. અને મગ, મગ એટલે કપ. કોફી પીવા માટેનો કપ છે તેને મગ આપણે કહીએ છીએ, જેને ગણી શકાય છે માટે તે કાઉન્ટેબલમાં આવશે. પૂજા drank a glass of milk. a glass, અહીંયા આગળ આપી જ દીધો છે. ગ્લાસ એટલે પ્યાલો, જેને આપણે ગણી શકશું તો એ કાઉન્ટેબલમાં આવશે. અને મિલ્ક, મિલ્ક એટલે દૂધ, જેને ગણી શકાતું નથી માટે તેને આપણે અનકાઉન્ટેબલમાં લેશું. પછી 7મો ને 8મો જોઈએ છે. નિશા won a silver medal. આપણે આના ભાગ પાડી નાખીએ, આવી રીતે કરીએ. સિલ્વર અલગ કરીએ ને મેડલ અલગ કરીએ. તો સિલ્વર, સિલ્વર એટલે ચાંદી. ચાંદીને તમે ગણી શકો નહીં એટલે અનકાઉન્ટેબલ છે. અને મેડલ એટલે ચંદ્રક, ચંદ્રકને તમે ગણી શકો છો, પારિતોષિક, માટે તે કેવું છે? તે કાઉન્ટેબલ છે. છેલ્લું વાક્ય આજનું. હાઉ મચ ઇન્ક ઇઝ left in the pen? ઇન્ક, ઇન્કનું ગુજરાતી થશે શાહી. શાહીને આપણે ગણી શકાતા નથી, તે દ્રવ્યનું સૂચન કરે છે
માટે તે અનકાઉન્ટેબલ આવશે. પેન એટલે પેન, જેને ગણી શકાય છે, માટે તે કાઉન્ટેબલ આવશે. જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અહીં જે ગોળ રાઉન્ડ છે તેની ઉપર ક્લિક કરી અને સબસ્ક્રાઇબ કરો. નીચે જે બોક્સ આપેલું છે તેમાં મોસ્ટ પોપ્યુલર વિડીયો જોવા માટે તેના ઉપર ક્લિક કરો અને આ જ પ્રકારના બધા વિડીયોનો પ્લેલિસ્ટ મેળવવા માટે બાજુનું જે બોક્સ છે તેની ઉપર ક્લિક કરો. ફરી વખત આવતીકાલે પ્રોપર નાઉનના વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.